રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્ટેટ હાઈવે અને નગરપાલિકા તંત્રની હદમાં ઘણા મુખ્ય રસ્તાઓ જેતપુર રોડ, જૂનાગઢ રોડ, જમનાબાદ રોડ, સ્ટેશન રોડ, મેઇન બજાર તથા અન્ય વિસ્તારના માર્ગો સામાન્ય વરસાદમાં ધોઈ ગયા તો ધોરાજી જેતપુર રોડ પર બનાવેલ રસ્તાઓ ગયા વર્ષે જ બનાવેલા છે. એ પણ બબ્બે વખત રસ્તાઓ બનાવેલા છે, પણ સામાન્ય વરસાદમાં જ તંત્રની પોલ ખુલ્લી થઈ ગઈ છે. જેતપુર રોડના રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય અને મોટા વાહનો પસાર થાય ત્યારે તેમાંથી ઉડતો કાદવ કીચડ સીધો દુકાનોમાં આવે છે અને સમસ્યા મોટી થઈ જાય છે. જલ્દી આનું નિરાકરણ આવે તેવી રજૂઆતો થઈ છે. ચારુબેન મોરી, ચીફ ઓફિસર ધોરાજી નગરપાલિકા બોલું છું. આપ જે બિસ્માર રસ્તાની વાત કરી રહ્યા છો તે બિસ્માર રસ્તાઓ છે એ લાયબિલિટી પીરિયડ બાદના રસ્તાઓ હોય અને તે તમામ રસ્તાઓ છે તેના મરામત કામ માટે રિસર્ફેસિંગની જે સરકારશ્રીની ગ્રાન્ટ આવેલી છે તેમાં તમામ રસ્તાઓ છે મંજૂર કરાવી અને તેને ચાલુ કરાવવાના થાય છે. પરંતુ હાલ વરસાદની સિઝન હોય, સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે આપણે તેને ચોમાસા બાદ તે કામો સત્વરે ચાલુ કરી દેવામાં આવશે. હાલ જે સ્ટેશન રોડ છે, શાક માર્કેટ છે, મેન બજાર છે, સ્ટેશન રોડ છે અને જૂનાગઢ રોડ અને જેતપુર રોડ છે, આ બધાય બિસ્માર હાલતમાં લોકોને હાલાકી પડે છે. આ બાબતમાં તમારે શું પ્રક્રિયા છે? શાક માર્કેટને જોડતા તમામ રસ્તાઓ અને સ્ટેશન પ્લોટવાળા રસ્તાઓ છે એ તમામ રોડ રિસર્ફેસિંગની ગ્રાન્ટમાં આવરી લેવામાં આવેલા છે અને તે તમામ કામો છે ચોમાસાની ઋતુ પૂર્ણ થયા બાદ કામો ચાલુ કરાવી દેવામાં આવશે. બાકી વાત રહી જે સ્ટેટ હાઈવેની જૂનાગઢ રોડ અને જેતપુર રોડ, તો તે છે રસ્તાઓ એ આરએનબીના સ્ટેટ ડિપાર્ટમેન્ટ હસ્તકના હોય, તે કામગીરી છે તે આરએનબી હસ્તક કરવામાં આવશે. મારું નામ જીતુભાઈ કોઠિયા. અત્યારે ધોરાજીમાં અમે વેપાર કરીએ છીએ જેતપુર રોડ ઉપર, અને આજે ધોરાજીમાં એક વરસાદ થયો છે અને એ વરસાદ એક જ વરસાદની અંદર આજે જેતપુર રોડ તદ્દન ખરાબ થઈ ગયો છે, જમનાવર રોડ પણ ખરાબ થઈ ગયો છે, જૂનાગઢ રોડ, જોકે ધોરાજીના તદ્દન રસ્તા બધા ખરાબ થઈ ગયા છે, મોટા મોટા ખાડા પણ પડી ગયા છે. એટલે આ સમસ્યા અમારે દર વર્ષે એકની એક જ સમસ્યા હોય છે અને આ સમસ્યા બાબતે અમે ઘણી વખત આંદોલન પણ કરેલું છે અને ગયા વર્ષે 2 વખત રસ્તા પણ બનાવેલા છે, પણ એક જ વરસાદની અંદર આ રોડ ધોવાઈ જાય છે. એટલે આ રસ્તાનું કાયમી નિરાકરણ થાય એવી અમારી માંગણી છે અને આ કાયમી ધોરણે નિકાલ કરે એવી અમારી. મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. જેવું ચોમાસું ચાલુ થયું કે ધોરાજીના જેતપુર રોડ, જૂનાગઢ રોડ, જમનાવર રોડ એવા ઘણા બધા રોડોમાં ખાડા પડવા માંડ્યા છે અને આ જેતપુર રોડ ઉપર તો 1-1, 1.5 ફૂટના ખાડા પડી ગયા છે, થોડેક અંતરે. અને પાણી ભરેલું હોય, આમાં વિદ્યાર્થીઓ નીકળતા હોય, વૃદ્ધો નીકળતા હોય, નાના મોટા વાહન ચાલકો, અને આમાં અકસ્માતનો ભય રહે છે. જો આવા અકસ્માતથી કોઈને ઈજા થાય અને કોઈનું મોત થાય તો આનું જવાબદાર કોણ? જેથી કરીને અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક આ ખાડાઓ દૂર કરે.